रण जीतण कंकण बंधण पुत्र वधायू साव। रण जीतण कंकण बंधण पुत्र वधायू साव। ई त्रणे टाणा हरखना एमा कोण रंक ने कोण राव। साव रंक माणस होय अत्यंत गरीब होय खावाना सासा होय एवो एक माणस होय अने सामे राजा भोज होय के करोड़पति माणस होय हाथमाळनी हवेली मां रहेतो होय गमे ते होय પણ આ ત્રણ ટાણા એવા છે કે એમાં આનંદ બે ને સરખો જ થાય। એક રણ જીતણ એટલે કોઈ પણ બાબતમાં માણસને જીત મળે, યુદ્ધ હોય તો ભલે, કોર્ટનો કેસ હોય તો ભલે, વિવાદ હોય તો ભલે, જ્યાં વાંધા વચકા કંઈ પણ હોય એમાં જેને જીત મળે એને રણ જીતણ કહેવાય। કંકણ બંધણ એટલે દીકરા કે દીકરીને હાથે મીંઢોળ બંધાય। અને ત્રીજો અરખનું ટાણું પુત્ર વધાયું સાવ, સંતાનનો જન્મ થાય દીકરો કે દીકરી। આ ત્રણ અવસર એવા છે કે જેમાં રંક હોય તો ભલે, રાજા હોય તો ભલે, આનંદ એક સરખો થાય। કારણ કે જીવનની સાર્થકતા છે આ, બધું જ હોય છતાં ઘરમાં નાનું બાળક ન હોય તો એમ કહેવાય શેર માટીની કોટ છે। આ શેર માટી શું કામ કહેવાય છે? આપણે ત્યાં હવે આજકાલ તો મેટર્નિટી હોમમાં જે બાળકો જન્મે છે એનું વજન તરત જ પૂછે કેટલું વેઇટ કેટલું આવ્યું બાબાનું કે બેબીનું, પછી પેલા કહે કે ભાઈ 1 કિલો ને 200 ગ્રામ, 1 કિલો ને 450 ગ્રામ, એ માપતોલ એમ નહોતા, એને શેર માટી જ કહેતા। શેર એટલે 500 ગ્રામ, 500 ગ્રામ વજનનું બાળક ન હોય પણ ભ્રૂણ હોય। બાળક તો પછી થાય પણ જ્યારે એના પેટમાં ગર્ભ રહે ને સ્ત્રીના, એ ગર્ભ છે જ્યારે એની આકૃતિ આવે માણસની ત્યારે એનું વજન 500 ગ્રામ હોય, એટલે શેર માટીની ખોટ કહેવાય। હવે જેને શેર માટીની ખોટ હોય, તમે હું વાત એ કરતો તો ગમે તેટલી સમૃદ્ધિ હોય પણ ઘરમાં જો બાળક ન હોય તો ઘર સુનકાર લાગે। એનો અર્થ એમ નથી કે બાળક જેને નથી એના ઘરમાં સુખ ન હોય, પણ બાળકથી આખું જીવનમાં ઉલ્લાસ હોય છે, જીવન ભર્યું ભર્યું બને છે, આ એક અવસર। બીજો કે દીકરા કે દીકરીને, મેં હમણાં પહેલા મારા એક પુસ્તકમાં લખેલું છે કે દીકરાને મૂછનો દોરો ફૂટે ત્યારે બાપને, બાપના જે હૈયાના ખેતરમાં લીલોતરી છવાઈ જાય છે, અને જ્યારે દીકરીના ગાલે ખીલનો દાણો ફૂટે ત્યારે બાપનું વન વેડાઈ જાય છે। દીકરીને ખીલનો દાણો ફૂટે એટલે દીકરી જુવાન થાય, દીકરી જુવાન થાય એટલે વળાવવાની અને વિદાય કરવાની વાત આવે, અને દીકરાને મૂછનો દોરો ફૂટે આમ ઝીણો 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 આછો આછો ત્યારે બાપ હરખાતો હોય, કારણ કે હવે મોટો થયો દીકરો, હવે એ ભણી ગણીને કામધંધો કરશે, કમાશે અને ઘરમાં વહુ આવશે। આ જો મૂછનો દોરો ફૂટે કે દીકરીને ખીલ નીકળે ને, એક સિગ્નિફિકન્ટ છે, એને મામૂલી ઘટના ન સમજતા, જીવનમાં આ જ સુખ છે સાચા જીણા જીણા। અને જ્યારે દીકરા દીકરીને હાથે મીંડોળ બંધાય એટલે લગ્ન આવે, આસો પાલવના તોરણ બંધાય, કંકુન હોપારી મહેમાન થાય, પહેલા તો શું થાય કે પહેલા તો એનું ઠેકાણું ગોતવામાં આવે દીકરા કે દીકરીનું। આજના સમયની નથી ટીકા કરતો, નથી કોઈ ટિપ્પણી કરતો, પણ લવ મેરેજ ને એરેન્જ મેરેજમાં જે ફેર છે એ ફેર છે, ફેર છે, ફેર છે, શું ફેર છે એની વિગતવાર વાત કરવાનો સમય નથી, પણ એરેન્જ મેરેજમાં ભલે એકબીજાના મન મળતા હોય ન મળતા હોય, કજોડું હોય સજોડું હોય જે હોય તે, પણ લોકલાજે શરમે ધર્મે પણ એનું ગાડું નભી જતું, કારણ કે એમાં વચ્ચે બધા સગાવાલા હોય છે, એરેન્જ મેરેજ ગોઠવેલા હોય છે, કોણે, સમાજે ગોઠવેલા હોય છે, સમાજની બહાર માણસ નીકળી શકે નહીં। અને લવ મેરેજ છે એમાં કોઈના બાપની શરમ નથી એટલે એને કોઈ અટકાવી શકતું નથી। એરેન્જ મેરેજમાં શું થાય કે ભાઈ ઠપકો આપે કે તું કોની દીકરી છો, તું કોનો દીકરો છો, આમ શોભે થોડું ઘણું હોય ઘર છે, હા વાસણ ખખડે, સમાધાન કરી લેવાય, આમ છૂટા ડાયવર્સ સુધી જ પહોંચાતા હશે જવાય, આવું ન કરાય,
આમ સમજાવી લેતા. લવ મેરેજમાં કોણ કોને સમજાવે? મારે નથી રહેવું, મારે નથી રહેવું, મને નહીં ફાવે. હવે તું તારા રસ્તે, હું મારા રસ્તે. આ જીવન આમ બરબાદ એટલા માટે થાય છે. લવ મેરેજ ખોટા છે એમ નથી કહેતો હું, પણ લવ મેરેજની મર્યાદાઓ આ છે કે એમાં કોઈની શરમ નથી દડતી. અને આંખની શરમથી જ જીવનમાં છે ને એક જાતની શિસ્ત આવે છે. અને શિસ્ત વગર તો તમને ખબર છે ને, બંધન વગરનું તો વાજિંત્ર સરખું નથી વાગતું. હા, આ તબલા છે ને, આ તબલા આની આ દોરી છે ને, એ ઢીલી હોય ને તો વાગે નહીં, અને બહુ તંગ હોય તો પણ વાગે નહીં. બધું સપ્રમાણ હોય તો જીવનમાં સૂર અને તાલ સરખા ચાલે. અને એવા એવા લગ્નની હું વાત કરું છું કે જેમાં સગા સંબંધીએ ગોઠવેલા હોય. નાતમાં એક મોવડી હોય, ગામમાં એક મોવડી હોય, એને ખબર હોય કોને ત્યાં દીકરી છે, કોને ત્યાં દીકરો છે, એ બધું ગોઠવાય. પછી ભેગા થાય, મહેમાન જોવા આવે. આ તો બધું લાંબુ હાલે બહુ, પણ હવે આપણે ટૂંકમાં કરીએ તો પછી એ નક્કી થાય. નક્કી થાય એટલે શું થાય? રૂપિયોને નાળિયેર આપે દીકરીના હાથમાં કે દીકરાના હાથમાં. ગોળધાણા ખવાય. ગોળધાણા છે ને એની પાછળ પણ એક વિજ્ઞાન છે. ગોળ છે એ આયનથી ભરપૂર છે, વિટામિન્સ મિનરલ્સ ગોળમાં ખૂબ છે. ખાંડ ઝેર છે, ગોળ અમૃત છે. પણ આપણે ત્યાં તમને ખબર છે પેલા સાકર હતી, હા, એ ખડી સાકર, એ સાકર ગઈને ખાંડ આવી, લોટ ગયો, મેંદો આવ્યો. હશે સમય, સમય છે બધો. પછી એના લગ્ન લેવાય, સગપણ થાય, ચૂંદડી ઓઢાડે, બધું ચાલે. સમૂર્તું આવે, સમૂર્તું એટલે કે ઘરેણા. ઘરેણામાં જેવો જે રિવાજ, મોટાભાગે તો કાનની બુટ્ટી હોય, ડોકનો દોરો હોય, હાથની બંગડી હોય ને પગની જાંદરી હોય. પણ કાંઈ ન હોય તો કાંઈ નહીં, પણ નાકની એક ચૂંક હોય, કાનની બુટ્ટી હોય, દોરો હોય અને જાંદરી હોય, આટલું તો હોય ને હોય જ. આ સમૂર્તું ચડે પછી લગ્ન નક્કી કરે, જોવે કે ભાઈ આપણે વૈશાખ મહિનાની એટલે ત્રીજ અખાત્રીજે આપણે લગ્ન નક્કી કરીએ, કે શિયાળામાં મા મહિનામાં કેમ નક્કી કરે. લગ્ન નક્કી થાય, જોવડાવે, મુહૂર્ત જોવડાવે, અને પછી એની કંકોત્રી લખાય. કંકોત્રી લખાય ત્યારથી ઉત્સવ શરૂ થાય. લગ્ન જો આ બધું તમે કાઢી નાખો, મેં કીધું એ સગાઈ કાઢી નાખો, સમૂર્તું કાઢી નાખો, ચૂંદડી કાઢો, પાનેતર કાઢો, માણેકથમ કાઢો, મીંડોળ કાઢો, ગીતો કાઢો, ફેરા કાઢો, અગ્નિ કાઢો, વોરબારાજ કાઢો, અણવર કાઢો, વેવાય વેલાને કાઢો, બાકી જે વધે એને એને તમે જીવન કહેતા હો, તમને મુબારક. પણ નથી, આ જીવન છે ને, આ લગ્ન છે, એક ઉત્સવ છે. અને ઉત્સવ એક દિવસનો નથી, પાંચ દિવસનો પણ હોય, સાત દિવસનો પણ હોય, પંદર દિવસનો પણ હોય. અને જ્યારે ઉત્સવ શરૂ થાય ત્યારથી ગીતો શરૂ થાય. અને ગીતો કોણ ગાય? બોલાવેલા કલાકારો નહીં. ગીત ગાવામાં એક તો એ જે પરણ પેલા સંયુક્ત કુટુંબ હતા, જોઈન્ટ ફેમિલી હતા, એટલે ઘરમાં ચાર પાંચ કે સાત આઠ તો સ્ત્રીઓ ઘરમાં જ હોય. ધારો કે ત્રણ ભાઈઓ હોય, એના દીકરા હોય, એની દીકરીઓ હોય, દીકરા પરણાવેલા હોય, એની વવારું હોય, ફૈબા હોય, પછી મહેમાન હેમાન આવે છે, પરણાવેલી દીકરીઓ આવી હોય, ફઈ પરણાવ્યા હોય, એ આવ્યા હોય, પછી બાજુમાં કાકા દે મોટાભાઈ રહેતા હોય, કાકા રહેતા હોય, પાડોશી હોય. ઓછામાં ઓછા મેં નજરે જોયેલું છે, હું ગામડામાં ઉછરો છું, કે લગ્ન પ્રસંગ હોય ત્યારે ઘરના અને પાડોશીથી ને 25-30 બૈરા ભેગા થાય સાંજે ગીત ગાવા, અને ગીત શરૂ થાય. હવે ગીત છે એ પણ કોઈ લખ્યા નથી. હું તમને એક વસ્તુ સ્પષ્ટ કહી દઉં, આમ તો બહુ જાણીતી વાત છે કે ભાઈ આ લોકગીતો શું છે. એક તો લોકગીતના લખનારા કોઈ હોતા નથી. સ્ત્રીની મનોવેદના જે હોય, અરખો શોખ હોય, બધું ગીતમાં બહાર આવે. લગ્ન ગીતો પણ, રાસડા પણ, હાલરડા પણ, મરસિયા પણ સ્ત્રીઓએ રચેલા છે. તમામ પ્રકારનું જે મૂળભૂત સાહિત્ય છે એની રચનાકાર સ્ત્રીઓ છે. કારણ કે વેઠવાનું સ્ત્રીઓને હોય છે, જે વેઠે ને એ ગાય, એટલે સ્ત્રીઓએ ગાયું છે. હાલડામાં પણ જો કે મને મારે તો હું તો ક્યાં જાઉં એ નક્કી નથી મારું. હાલડાએ સ્ત્રીઓ કેવી રીતે ગાયા છે
કે બાળકને ઘોડિયામાં નાખે, હિચકાવતી જાય, પણ શબ્દ વગર ને સૂર વગર અનુસંધાન બંધાતું નથી માં અને બાળકનું. એની વચ્ચે જે કોમ્યુનિકેશન થવું જોઈએ થતું નથી, રેપો થતો નથી. એટલે પછી બાળકને એ પહેલો શબ્દ હાલરડામાં કયો આવે નિશિતભાઈ? એ હા હલાવાલા કરું મારા વીરાને, એ ઘીને સાકરડી ચટાડું. હકાર થી શરૂ થાય જીવન. પહેલો જ શબ્દ, પહેલો સુર એ હા છે. માં બાળક વચ્ચેનો સંવાદ, આ સૌથી પહેલો સંવાદ આપણા જીવનમાં આવે છે ને હા થી આવે છે. પછી માં ધ્વનિ ઉત્પન્ન કરે છે બાળકને રોતો બંધ કરવા અને સુવડાવવા માટે, ગેન ચડાવવા માટે. અળો અળો જાકર છે, અળો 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 એ અળો છે. એક હકાર છે ને એક અળકાર છે. હવે અળ છે ને અળ, અળ એટલે ઘણા પ્રાદેશિક બોલીના કેટલાક મર્યાદાઓના કારણે અમુક પ્રાંતોમાં અળ બોલી શકતા નથી. એમાં આ વોટ્સએપમાં જે અંગ્રેજીમાં છપાય ને એમાં તો મળવાને મળવાનું કે છે, મેળાને મેળો કે છે. મેળે મેળે મોરળી હેલે નહીં, મેળે મેળે મોરળી હેલે ચડી. મેળામાં મારા મનનો માનેલ છે, ક્યાં મેળો ને ક્યાં મેળો. અળ બોલતા નથી આવડતો, જો પ્રાદેશિક રીતે કેટલીક મર્યાદાઓ છે, પણ બધા આવે તો એમાં જે વોટ્સએપમાં ગુજરાતી વાત હોય અને ફોન્ટ હોય ઇંગ્લિશના, એમાં જે મેળો કરે છે અળ, અળ છે ને અળ, એ આપણી ગુજરાતીનો એક વિશિષ્ટ વ્યંજન છે. ગુજરાતી સંસ્કૃતમાંથી આવી છે, પણ સંસ્કૃતમાં અળ નથી, સંસ્કૃતમાં અળ નથી. તો અળ આવ્યો ક્યાંથી? અળ સંસ્કૃતમાંથી આવ્યો છે, પણ વૈદિક સંસ્કૃતમાંથી આવ્યો છે. વેદની ભાષા જે છે ને, ઋગ્વેદમાં અળ છે. ઋગ્વેદનું પહેલું મંડળ, પહેલું સૂક્ત જે છે, સૌથી પહેલું અગ્નિમીળે પુરોહિતમ, એમાં અળ છે. ઋગ્વેદમાં પહેલા જ સૂક્તમાં અળ છે. તો એ કેમ છે સંસ્કૃતમાં નથી? કારણ કે વેદનું સંસ્કૃત અને આ ત્યાર પછીનું જે સાહિત્યિક સંસ્કૃત છે એ બે ભિન્ન છે. બંનેના વ્યાકરણ પણ જુદા છે. વેદનું સંસ્કૃત છે એ બોલી છે, અને પછીનું જે સંસ્કૃત જે શાસ્ત્રીય છે એ ભાષા છે, લિપિ છે. આ સવાલ લિપિનો પણ નથી, આ તો ભાષા અને બોલીનો છે. કારણ કે વેદમાં, વેદકાળમાં જે બોલી હતી એ બોલી વેદમાં ઉતરી છે, અને પછી જે શિષ્ટતા આવી અને સંસ્કૃત આવ્યું એટલે વ્યાકરણનું જુદું થયું. તો એ અળ છે એ માં અને દીકરા વચ્ચેના સંવાદનો અ અને અળ બે વ્યંજનો છે. એ હા હલાવાલા કરું મારા વીરાને, ભાઈ મારો ડાયો પાટલે બેસીને નાયો. હા પાટલો ગયો ખસી, ભાઈ આવ્યો હસી. કેટલાક કલાકારો, કેટલાક વાતો કરવાવાળાઓ, કેટલાક એ છે ને આ હાલરડાનો થોડો અલગ અર્થ કરે છે લોકોને હસાવવા માટે, કે ભાઈ મારો ડાયો પાટલે બેસી નાયો, પાટલો ગયો ખસી અને ભાઈ આવ્યો હસી. એ કે પાટલો ખસી જાય તો ભાઈ હસે નહીં, એનો તોલો રંગાઈ જાય, આવી મજાક થતી હોય છે. એને ખબર નથી કે આમાં તો મોટિવેશનનો પાયો છે. આજે આપણે મોટિવેશન સ્પીકર છે ને સાંભળવા જઈએ છીએ, એમાં ભલે આપણને મનોરંજન મળતું હોય, જ્ઞાન મળતું હોય, પ્રેરણા મળતી હોય, એ બધી વાત અલગ છે, પણ સૌથી પહેલું મોટિવેશન તો આલરડામાં માં આપે છે કે આ જગતમાં
તારા પાટલા ખસી જશે ને તો તને ઉભો કરવા કોઈ નહીં આવે, હસીને તારે જાતે ઉભું થવું પડશે. પાટલો ગયો ખસી અને ભાઈ આવ્યો હસી. હા હા, ભાઈ મારો અટારો. કેટલું કેટલું મા પાસે શબ્દો નથી બોજાજા, જાજી કોઈ વાતે નથી, જાજી એને જાજુ કઈ કહેવું નથી, માત્ર થોડાક શબ્દો કેટલાક વ્યંજનો અને એમાં એનો સંવાદ થઈ જાય. અને પછી માં જ્યારે હા હા કરતી હોય ને, હા હા, તો સામુ બાળકે હા હા કરતું હોય, એક મજા હોય છે. ભાઈ મારો અટાદાર, મોજડી પહેરે પટાદાર, મોજડી માથે મોગરા, ભાઈને રમાડે રાજાના છોકરા. રાજાના છોકરા પાછો, રાજાના કુંવરે નહીં, કુંવર તો મારો દીકરો. ભાઈ મારો અટાદાર, મોજડી પહેરે પટાદાર, ખાવ ગરીબ ઘર હોય, છાપરા માથે નળિયા ન હોય, દિવાલમાંથી પોપડા ઉખડી ગયા હોય, સવારે ખાધું હોય સાંજે મળશે કે નહીં નક્કી ન હોય, આવી પરિસ્થિતિમાં જીવતા હોય, પણ તોય હાલરડામાં તો એવું જ કહે કે મારા દીકરાને રમાડવા તો રાજાના છોકરા આવે. આ છે ને મારા ગુરુ છે રતિલાલ પુરીસાગર સાહેબ, એણે સરસ વાત કરી કે આ આ છે ને થિંક બિગ છે, ઊંચા વિચારો. તમારે ભલે ભૂખ છે પણ વાત તો તમે અન્નકૂટની જ કરો, તમારે ખાવા રોટલો નથી પણ તમારે વાત તો શીરાની ને લાડવાની લાપસીની જ કરવાની. થિંક બિગ, થિંક રાઈટ. એટલે હાલાડામાં આ છે બધું. આ માતા હાલાડામાં નહીં, લગ્ન ગીતોમાં પણ આ જ છે. વ્યાજે લઈને જમીન વેચીને ઉછી ઉધાર કરીને દીકરો કે દીકરી પરણાવ્યા હોય, પણ ગીતોમાં તો એવું આવે કે મારી તે નથનું કાચું સોનું, એ નથડી લણી લણી જાય રે સાહેબા, નથડી ઘડાવો માણરાજ. સોનાની જ વાત આવે, ગરીબાઈ ગમે એટલી હોય કે જીણા જીણા રે મોતીનો હે માર હાથીડો, એના સોને અસવાર થાશે રે મારે નાની વહુનો સાયબો, ઉભલા દોશીડાને હાટ. ઘોડેસવારી હાથી ની સવારી ઈ કરીને દીકરો વેપારીને ત્યાં જાય અને એમ કે મોંઘા મોલી ચૂંદડી કાઢો, એ ચૂંદડી લઈને ક્યાં જવું, સાસરાને ઘેરે જવું. આ બધું શક્ય નથી, આવી સ્થિતિ પણ નથી. માંડ માંડ ઊંચી ઉધારા કરીને લગ્ન કર્યા હોય, કપડાનો વેંત કર્યો હોય, પણ વાત હંમેશા ઊંચી જ આવે. આ લગ્ન ગીતોનો વૈભવ છે. ગીતોને મેઘાણીભાઈ મંત્રો કીધા છે, લોકગીતોને. જ્યારે લગ્ન થતા હોય ને ત્યારે દીકરા દીકરીના એને એની મનોભૂમિમાં આ ગીતો એવી અસર કરે છે, ધીમે ધીમે બિલકુલ બે અજાણ્યા છે છોકરો છોકરી, પણ ગીતો દ્વારા એનું સંવર્ણન થાય છે. ગીતો દ્વારા ઓલ કેરણે તે જા કેરડા, ઓલે લવિંગડે તો જા લવિંગ રાય જાદી રે લાલ છેડો. Yeah.
છાયે હાલી આવરાય દાદી રે લાલ છેડો ત્યારે પેલો એમ કે છે કે તું આઘેરા ઓઢો ને ગોરી ઓઢણા તમે જે લાજ કાઢી છે સહેજ ઊંચી કરો તો તમને દેખાશે કે આ સીમ દેખાય વાડી મારી, આ પેલી દેખાય મારા ગામની બજાર, આ મારી હવેલી, એવું કઈ હોતું નથી. પણ એક બીજાના એક ખ્યાલમાં આવે એ જે ચિત્ત જે ચિત્તની જે આખી જે એ સપાટી હોય ને એમાં છાપ પડતી જાય. જે અણદીઠો જે વર છે, અણદીઠી જે કન્યા છે, એકબીજાની છાપ ચિત્ત ઉપર ધીમે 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 ઘાટી થાય. આ કામ કોણ કરે? લગ્ન ગીતો કરે. એમાં આવા જ ગીતો છે બધા. આ મોરજા જે ઉગમણે દેશી જે બુક છે ને એમાં આવા આવા જૂનવાણી અસલ ઓરિજિનલ ગીતો આમાં તમને બધા મળશે. કે મોર તારે કે સોનાની ચાંચ, એ મોર તારે રૂપાની ચાંચ, એ મોર તારે સોનાની ચાંચ, મોર તારે રૂપાની પાંખ, સોનલાની એ ચાંચે મોરલો એ મોતી માટે કે કોયલ મીઠા બોલી હોય. એક જ કોયલમાં ગુણ હોય તો મીઠી બોલી.
અને મીઠી બોલીથી જગ જીતાય. બહુ પરણી સાસરે જાય ને, જો બોલીની મીઠાશ હશે તો એને ભળતા વાર નહીં લાગે. એમ મોરલો વરરાજાને મોર ની ઉપમા આવે છે. અને આમે મોર દશે દિશાએ ફરતો હોય, બધે જોતો હોય, આમ જાય તેમ જાય, ઉગમણો જાય અથમણો જાય, પણ બધે જાજે, બધે ફરજે, પણ વળતા વેવાય ને માંડવી એટલા માટે જાય કે તારી જોડી ત્યાં છે, તારે ફરવું એટલું ફરી લેજે, દુનિયા જોઈ લેજે, પણ જવાનું પોંખાવાનું તારે એ જ માંડવે છે. અસંખ્ય ગીતો છે, ગીતોના કેટલાકના અર્થો આપણને ખબર હોતી નથી, કેટલાકના અર્થો ક્યાંક ખોટા થતા હોય છે. જેમ હાલરડા મેં વાત કરી ને, એમાં એક મને અત્યારે યાદ આવ્યું કે હાલરડાનો, જો કે અત્યારે આ બધી વ્યાખ્યા કરવાનો અર્થ આમ તો નથી, પણ છતાંય આ જલસોના જે પ્રેક્ષકો જે છે એ બધા ગુણીજનો છે એટલે હું કરું છું થોડું, કે હાલરડો શબ્દ છે ને એ ભાષાની રીતે, આ મનોરંજનની વાત નથી, ભાષાની થોડી ગંભીરતા છે, કે હાલર એટલે ઝૂલતું, એને હાલર કહેવાય. હિંચકો હોય ને હાલર હિંચકો કહેવાય. તો હિંચકાને જેમ હલતું હોય હાલર હોય, ગળામાં જે માદળિયું લટકતું હોય એને પણ હાલરડું હાલર કહેવાય. તો જે ઝૂલતું હોય એની સાથે ગવાતું હોય એને હાલરડું કહેવાય. હાલરમાં હાલરડું શબ્દ છે ને એમાં ઝૂલવાની વાત છે. ઘોડિયા વગરનું હાલરડું ના હોય, ઘોડિયા સાથે જ હાલરડું જોડાયેલું છે. હવે કેટલાક અર્થ લોકો એવો અર્થ કરે છે કે હાલરડું એટલે માં એમ કહે છે કે હાલ તારું તારી હારું યાર હું રડું હોય, હાલ હું રડું. પણ છોકરો રોતો જ હોય તો જ હાલરડું ગાવું નથી. છોકરો ન રોતો હોય, બાળક રોતું ન હોય, શાંત હોય, છતાં એને સુવડાવવા માટે હાલરડું ગાવામાં આવે છે. એમાં ભેગા ભેગા રોવાની ક્યાં વાત છે? એટલે આ શબ્દનો અર્થ છે ને ભાષા કઈ રીતે ખોટો છે કે હાલ હું તારી હારો હાર રડું. પહેલી વાત તો એ છે કે એમાં શબ્દ છે એની વ્યુત્પત્તિ જોવી પડે, ભાષા જોવી પડે, માત્ર ગમે તેવા મનગમતા અર્થ ના કરાય. હાલરડાને છે ને ઘોડિયા સાથે સંબંધ છે, એના ખોયા સાથે સંબંધ છે. પછી ભલે એ ચારપાયુંનું ઘોડિયું હોય કે નહીં, આ મજૂર આપણે સીમમાં વગડામાં રસ્તા ઉપર કામ કરતા જોઈએ ને, બાવળિયાની ડાળ હોય એમાં ફાટેલો સાટલો બાંધ્યો હોય, એમાં બાળક સૂતું હોય, તો એ એનું ઘોડિયું જ છે. એમાં પણ હિંચકાવતી હાલરડા ગાઈ શકે છે. જ્યારે શિવાજીનો જન્મ થયો મદ્રાસે, ત્યારે જીજાબાઈએ જે હાલરડું ગાયું હતું, ત્યારે એ શિવાજી રોતા હતા કે હાલ હું તારે રડું, એમ હાલ હું રડું નહીં. એને સંસ્કાર આપવા માટે, અને માં જે બાળકના છે ને ગર્ભમાં હોય ત્યારથી માને ઓળખતો હોય, સંતાન જે ગર્ભમાં હોય ને ત્યારે સૌથી, કારણ કે માના શરીર માના ઉદરમાં છે એટલે સતત માનો અવાજ સાંભળતું હોય, માનો અવાજ ઓળખે, માના સ્પર્શને ઓળખે. એટલે જ સવા મહિના સુધી એક તો એને ઇન્ફેક્શન ન લાગે એટલા માટે, અને બાળક જે માના સ્પર્શની અને બાળકને માના અવાજની ટેવ પડી ગઈ હોય છે, એમાં વિક્ષેપ ન થાય બહારના અવાજની, એટલા માટે સવા મહિના સુધી બાળકને કે એની માને બહાર કાઢવામાં આવતી નથી. કારણ કે બાળકનું અનુસંધાન તૂટી જાય એની માં સાથે, કારણ કે એ ગર્ભમાં હતું ત્યારથી એની માને અડતો આવ્યો છે, એને સાંભળતું આવ્યું છે બાળક. મદાલસા ઋતુધ્વજ રાજાની રાણી, મદાલસા બહુ વિદુષી હતી, વિદ્વાન હતી. સમય ઘણો થઈ ગયો છે પણ હું કરું છું, મારે હજી ઘણું કહેવાનું બાકી રહી ગયું છે. દોડથી જ પૂરું કરીશ બસ. તો મદાલસા વિદુષી હતી, વિદ્વાન હતી, ઋતુધ્વજ રાજાની રાણી. એને પુત્ર જન્મ થયો એટલે એને ઘોડિયામાં હિંચકાવતા હિંચકાવતા જે હાલરડું ગાયું, કેવું ગાયું નિષિદ્ધભાઈ? તમસી તાત શુદ્ધ બુદ્ધ નિરંજન ભવ માયા વર્જિત જ્ઞાતા ભય ભવ સ્વપ્નમ ચ મોહ નિદ્રા ત્યજ મદાલ સાહ સુતમ માતા. તમસી તાત શુદ્ધ બુદ્ધ નિરંજન ભય માયા વર્જિત જ્ઞાતા. તું શુદ્ધ આત્મા છે, ચિદાનંદ સ્વરૂપ છે, તને ભય ન હોય. આ ભવના સ્વપ્નમાંથી આ જીવના સ્વપ્નમાંથી તારે બહાર નીકળવાનું, એમાં અટવાતો નહીં,
હે મદાલસાના પુત્ર, હું તારી માં તને કહું છું કે તું તો એક અલગ પ્રકારનો આત્મા છે, શુદ્ધ બુદ્ધ નિરંજન છે, તું આ મોહમાયામાં રપટાતો નહીં. અને આવા આરડા સાંભળી સાંભળીને બાળક મોટું થાય એટલે તરત જ વૈરાગની વાટ પકડે, સંન્યાસી થઈ જાય. આવું એક બાળક, બે બાળક, ત્રણ બાળક, ચાર બાળક, છ છ બાળકને એણે વૈરાગની વાટે વળાવી દીધા. મદાલ સાહેબ આલડા ગાઈ ગઈ, આવા વૈરાગી આલડા. સાતમું બાળક જે એને હિંચકાવા જાય, હાલડું ગાવા જાય, ઋતુધ્વજ રાજાએ હાથ પકડી દીધો, હવે એક તો રહેવા દે, મારી પાછળ કોઈક તો રાજ કરશે ને. પછી એણે એવા આલડા ગાયા નહીં, અને એ બાળક પછી સંન્યાસી ન થયું. એ અલર્ક અલગનું નામ બહુ મોટું છે, એ વાત અત્યારે ક્યાં કરું બધી. પણ મદાલ સાહેબ જો આલડામાં વૈરાગના સંસ્કાર પાયા હોય, જીજાબાઈએ જો શૌર્યના વીરતાના સંસ્કાર પાયા હોય, અભિમન્યુને કૃષ્ણ ભગવાને સાત કોઠાના યુદ્ધની આખી વ્યૂહરચના સમજાવી હોય, સુભદ્રાના ઉદરમાં હતો અભિમન્યુ, ત્યારે ઉદરમાં રહીને અભિમન્યુ જો વિદ્યા શીખી શકતો હોય, એનો અર્થ એમ તો બાળક ઉદરમાં બધું જ સાંભળે છે, બધું સમજે છે. એટલે આ બધા લગ્ન ગીતો આલડા છે, આપણી મૂડી છે. હવે એક ગીતનો તમને અર્થ કરું ને પછી ધોળ ગાઈને પછી હું પૂરું કરું. લગ્ન ગીત આ પુસ્તકમાં છે. આ હવે એ માંડવા વખતે આ ગીત ગવાતું હોય. આ ગીત પાછળ એક પ્રસંગ એવો બનેલો, આપણા બહુ જ જાણીતા દિવંગત કલાકાર દિવાળીબેન ભીલ અદ્ભુત ગાતા એ ગાયકા, પણ એ ભણેલા નહોતા, શિક્ષિત નહોતા, અક્ષર જ્ઞાન એમને નહોતું, પણ કંઠ અદ્ભુત હતો. એકવાર મને કહે, હે ભાઈ, આ ઓલું જે ગીત આપણે બધા ગાઈએ છીએ લગ્ન ગીત, એનો અર્થ શું થાય? બધું કયું ગીત બેન? કે વન રાતે વનમાં મીંઢોળ જાજા, વન રાતે વનમાં મીંઢોળ જાજા, એ છોરુડા પરણે ને જાડવા બાળ કુંવારા, એ મીંઢોળ પરણે ને જાડવા બાળ કુંવારા. આનો અર્થ શું થાય? છોરુડા પરણે જાડવા બાળ કુંવારા, ઘણાને પૂછ્યું, ઘણા વિદ્વાનોને, મોટા કલાકારોને બધા જવાબ આપ્યા, પણ મને હજી મગજમાં ઉતરતું નથી. હું અભણ માણા મને કહે, મેં જો બેન હાવ તમને હાવ સહેલી રીતે સમજાવી દઉં આખી વાત. કે મીંઢોળ છે ને, મીંઢોળ વરણ અને કન્યાને હાથે બાંધવામાં આવે ચમણા કાંઠે. મીંઢોળ ક્યાં થાય? ઝાડ ઉપર થાય, મીંઢોળનું ઝાડ હોય. હા, એ મદનફળ, મદન પણ એમાં પણ એક મિનિંગ છે મદનમાં પણ. તો ઝાડ ઉપર મીંઢોળ થાય, એ મીંઢોળ વરકન્યાને હાથે બંધાય, પછી વરકન્યા છે પરણે, ચોરીમાં અગ્નિની સાક્ષીએ ચાર ફેરા ફરે, ત્યારે વરરાજો અને કન્યા, વર ને કન્યા બંને ફેરા ફરતા હોય ત્યારે બંનેના હાથે બાંધેલા મીંઢોળ પણ ફેરા ફરે કે ન ફરે અગ્નિની સાક્ષીએ? જો વર ને કન્યાના લગ્ન થતા હોય તો મીંઢોળના પણ થાય ને, બે ના. હવે મીંઢોળ જ્યાં થયા છે એ ઝાડવા તો બાળકુંવારા છે, એ તો પરણ્યા જ નથી, એના લગ્ન થયા જ નથી. એટલે અરે મારે ભાઈ, ખમા ખમા તમને, મારે કે બહુ રાજી થઈ ગયા એ આગે. કેવન રાતે વનમાં મીંઢોળ જાજા, વન રાતે વનમાં મીંઢોળ જાજા, મીંઢોળ પરણે
લાડ અમને માતાએ લડાવ્યા. હવે લગ્ન ગીતોમાં જ્યાં દાદા શબ્દ આવે ને ત્યાં પિતા છે. દાદાનો અર્થ ગ્રાન્ડફાધર નથી. લગ્નમાં જ્યાં દાદા આવે ત્યાં ફાધર સમજવાના. દાદા એટલે ગ્રાન્ડફાધર નહીં, લગ્ન ગીતો પૂરતા, દાદા એટલે પિતા. કારણ કે દાદા વિરમભાઈ ને માતા વિજજા ત્યાં દાદી નથી આવતું. બધા લગ્ન ગીતોમાં દાદા આવશે. હું 74 ના જોજો રે દાદા. જ્યાં જે દાદા આવે છે ને એ માતા ફાધરના અર્થમાં છે, ગ્રાન્ડફાધરમાં નહીં. હવે કોઈ પણ ગીતો તમે સાંભળો, દાદા આવે ને ત્યારે પિતા સમજવા. એટલે આ બધા ગીતોમાંથી હવે છેલ્લે લગ્ન લખાય, કંકોત્રી લખાય, જે જાન પરણવા જાય ત્યાં સુધીના રોજ સવારમાં અને સાંજમાં, સાંજે સાંજી ગવાતી હોય, સવારમાં પ્રભાતિયા ગવાય, અને પ્રભાતિયામાં ધોળ ગવાય. પછી એક ધાર્મિક પ્રસંગો હોય, કથા હોય, કીર્તન હોય, સામૈયા હોય, ત્યારે પણ ધોળ ગવાતા હોય.